विश्वपदान्तिकम् वन्दे अहं श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथा तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता शाखान्तां च हे कृष्ण करुणा सिन्धो जगत्पते गोपेश जन गौरा श्री राधे प्रणमामि वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यश्च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपदाय कृष्णपृष्ठाय श्रीमते भक्ति वेदांत स्वामी इति नामे सरस्वती देवी गौरवाणी निर्विशेष पाश्चात्य जय श्री कृष्ण प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि हरे कृष्ण हरे कृष्ण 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 हरे राम हरे राम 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 हरे हरे। कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवद गीता की जय, सद्गुरु देव की जय। सर्व भक्तों ने हरे कृष्ण प्रणाम सर्व। हरे कृष्ण कीर्तिमान प्रभु जी, धन्यवाद कीर्तिमान प्रभु जी। हरे कृष्ण सर्वे ने, श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण कल्पेश प्रभु जी, हरे कृष्ण जिग्ना माता जी, हरे कृष्ण पूर्वी माता जी, हरे कृष्ण नैना माता जी, हरे कृष्ण आरती प्रभु माता जी, हरे कृष्ण लक्ष्मीदास प्रभु जी, हरे कृष्ण अंकिता माता जी, हरे कृष्ण दीपिका माता जी, हरे कृष्ण हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, हरे कृष्ण प्रणाम। दंडवत प्रणाम प्रभु जी। ओके, तो ગઈકાલે આપણે પાર્ટ 1 માં એટલે કે 3 વિભાગ કવર કરેલા હતા, એટલે કે 1 થી 32 શ્લોક કવર કરેલા હતા, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલા, બીજા, ત્રીજા અને ચોથા શ્લોકમાં બતાવે છે કે ભાઈ જે નિયત કર્તવ્ય કર્મ કરે છે, પોતાનો સ્વધર્મ પ્રમાણે કર્મ કરે છે અને કર્મફળમાં આસક્તિ નથી રાખતો અને કર્મફળનો પણ ત્યાગ કરે છે, તો એને સંન્યાસી કહેવાય. એ સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંન્યાસી અને યોગીની પરિભાષા આપે છે. પછી 5, 6, 7, 8, 9માં શ્લોકમાં ભગવાન આપણને મનને નિયંત્રણ રાખવું કેટલું જરૂરી છે એ આપણને બતાવે છે. તો એના સંદર્ભમાં કહે છે કે જો મનને આપણે નિયંત્રણ રાખીએ તો આપણો સૌથી મોટો અને વફાદાર મિત્ર બની શકે છે, પણ જો મનને આપણે નિયંત્રણમાં ન રાખી શકીએ તો બીજો કોઈ મોટો દુશ્મન નથી, પણ આપણી અંદર બેઠેલો મન જ આપણો સૌથી મોટો દુશ્મન બનીને બેઠો રહે છે. પછી 10 થી લઈને 32માં શ્લોકમાં જે અધ્યાયનું નામ હતું છે એટલે ધ્યાન યોગ, એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને અષ્ટાંગ યોગનું વર્ણન કરે છે
એમાં આપણને યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધરણ, ધ્યાન અને આસન એવી રીતે 8 આપણને સ્ટેપ્સ બતાવે છે. અને એ સંદર્ભમાં ભગવાન સાથે સાથે પણ વર્ણવતા જાય છે કે મનને વશમાં રાખવું બહુ જ આવશ્યક છે આ અષ્ટાંગ યોગમાં પ્રવૃત્ત થવા માટે. તેના સંદર્ભમાં આપણે એ પણ જાણ્યું હતું કે આજની તારીખમાં આપણા માટે એ અષ્ટાંગ યોગ ફોલો કરવો બહુ જ ડિફિકલ્ટ છે. કલયુગમાં આપણે જોઈ શકીએ છીએ કે યજ્ઞની એક જ જો આપણને પરિભાષા મળતી હોય તો એ છે કે ભગવાનના નામનો આપણે જપ યજ્ઞ કરવાનો, અને એમાં આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ યજ્ઞ કરવાનો, એ જ આપણા માટે મોટામાં મોટો યજ્ઞ છે. હવે આપણે આગળ જોઈએ બાકીના જે 15 શ્લોક છે આપણે, એટલે કે 33 થી લઈને 47માં શ્લોક આજે આપણે કવર કરશું. તો 33માં શ્લોકમાં સૌપ્રથમ અર્જુન પ્રશ્ન પૂછે છે. તો અર્જુન પૂછે છે 33માં શ્લોકમાં, અર્જુને કહ્યું, હે મધુસૂદન, આપે જે મને યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે તે મને અવ્યવહારુ એટલે ઇમ્પ્રેક્ટિકલ અને નભાવી ન શકાય એટલે કન્ટિન્યુ ન રાખી શકાય એવી લાગે છે, કારણ કે મન ચંચળ તથા અસ્થિર છે. હવે આ કોણ કે છે? હરે કૃષ્ણ. બહુ સીધો સંપર્ક. અર્જુન કે છે. અને કયો અર્જુન કે છે આ? જે પવનને પણ કાબુમાં કરી શકે છે. બરાબર, એકદમ, જે પવનને પણ કાબુમાં કરી શકે છે. અને જો એનું બાળપણમાં આપણે યાદ કરીએ, જ્યારે ગુરુકુળમાં ભણતા હતા ત્યારે એક પરીક્ષામાં જ્યારે ગુરુ દ્રોણાચાર્ય પૂછે છે કે ભાઈ તમને શું દેખાય છે સામે ઝાડ ઉપર, ત્યારે અર્જુન કહે છે કે ભાઈ મને એ પંખીની અથવા તો એ ચકલીની આંખ સિવાય બીજું મને કાંઈ દેખાતું નથી, કારણ કે એની આંખને વિંધવાની હતી. એ લક્ષ્યના રૂપમાં ગુરુ દ્રોણાચાર્ય પરીક્ષા લે છે ત્યારે આવી રીતે આમ બતાવે છે. એટલે કેટલું હાઈ કન્સન્ટ્રેશન અને ફોકસ લેવલ હતું આપણે જાણી શકીએ અર્જુનના. એટલે કે એ અર્જુન આવી રીતે આમ કે છે. ચાલો, નાનપણમાં હોઈ શકે એટલું હાઈ કન્સન્ટ્રેશન અને ફોકસ લેવલ હોય, પણ મોટા છતાં જ્યારે એ લોકો વનવાસ ભાઈ છે ત્યારે પણ આપણે જોઈ શકીએ કે ડેઈલી તો ત્યારે પ્રેક્ટિસ ન કરતો હોય અર્જુન ધનુષ બાણ ચલાવવાની, તેમ છતાં પણ જ્યારે દ્રૌપદીનો સ્વયંવરમાં એ લોકો જે વનવાસી તરીકે જાય છે અને ત્યારે પણ અર્જુન શું છે, એક માછલીનું પ્રતિબિંબ પડતું હોય છે પાણીમાં, એટલે કે રિફ્લેક્શન પડતું હોય છે, અને એ જોઈને એને માછલીની આંખ વિંધવાની હોય છે. અને પાછી એ માછલી પણ સ્થિર નથી હોતી, એ ગોળ ગોળ ઉપર ફેરે રાખે છે, અને ગોળ ગોળ એનું પ્રતિબિંબ પણ નીચે ફરતું રહેતું હોય છે. તો એ જોઈને એને માછલીની આંખ વિંધવાની હતી. તો ત્યારે પણ અર્જુન એ આમાં સફળ થાય છે. એટલે કે આપણે વિચારી શકીએ છીએ કે આ એ જ અર્જુન છે કે જેનું આટલું હાઈ કન્સન્ટ્રેશન અને ફોકસ લેવલ હતું. પછી સાથે સાથે આપણે એ પણ જોઈએ કે ભગવાન છે તે અષ્ટાંગ યોગ આપણને બતાવ્યો 10 થી લઈને 32માં શ્લોકમાં, તો ત્યારે બધી એવી સુવિધાઓ પણ ઉપલબ્ધ હતી. માણસ એકાંતમાં જંગલમાં જઈને બી તપસ્યા અને સાધના કરી બી શકતા હતા. એ લોકો એવી વિદ્યા બી જાણતા હતા અને એવી સુખ સગવડો બી બધી ઉપલબ્ધ હતી, જે આપણને અત્યારે તો છે જ નહીં ઉપલબ્ધ. તેમ છતાં પણ અર્જુન કહે છે કે ભાઈ આ જે તમે મને યોગ વિદ્યા જે બતાવી છે એ મને અવ્યવહારુ અને નિભાવી ન શકાય જેવી લાગે છે. અને કારણ કે એનું કારણ શું આપે છે, તો કે મન ચંચળ અને અસ્થિર હોય છે. હવે જો એટલો પાવરફુલ અને એટલો સ્ટ્રોંગ જે અર્જુન આવી રીતે જો વર્ણવતો હોય, તો આપણી સ્થિતિ કેવી રીતે હોઈ શકે એમાં વિચારો. એ પણ આપણે આ કલયુગમાં, જ્યારે આપણે બધી બાજુથી બધા આકર્ષણ અને મોહથી ને બધાથી ઘેરાયેલા જ છીએ. આપણે ક્યાંથી આવી રીતે કન્સન્ટ્રેશન અને ફોકસ લેવલ કેળવી શકીએ અને આપણે અષ્ટાંગ યોગમાં પ્રવૃત્ત થઈ શકીએ? ડેફિનેટલી એટલા માટે આપણા માટે આ જે છે એકદમ ઇમ્પોસિબલ આપણે કહી શકીએ કે અષ્ટાંગ યોગ અથવા હઠ યોગ આપણા માટે છે જ નહીં કળિયુગમાં. હજી આગળ અર્જુન કે છે તો કે છે 34માં શ્લોકમાં જે પ્રમાણે માતાજી કીધું ને કે જે પવનને પણ રોકી શકતો એવી શક્તિ ધારણ કરેલા હતા અર્જુન. તો 34માં શ્લોકમાં કે છે કે મન ચંચળ, ઉચ્છૃંખલ, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે, અને તેથી તેને વશમાં રાખવું મને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે છે. અર્જુન પાસે એવી શક્તિ હતી, એવી વિદ્યા અને એવી બધી સિદ્ધિઓ એને પ્રાપ્ત કરેલી હતી કે વાયુને પણ વશમાં રાખી શકે. પાણીનો આપણે કહી શકીએ, પાણી અને પવનનો આપણે પ્રવાહ પણ બીજી દિશામાં ફેરવી શકે. એવી બધી એની વિદ્યા અને પ્રાપ્ત કરી લીધેલી હતી. અને એ જ અર્જુન અત્યારે કહે છે કે ભાઈ એને કદાચ હોઈ શકે કે વાયુને વશમાં કરી લઉં, પણ આ મનને વશમાં કરવું મારા માટે અસંભવ છે, કારણ કે મન બહુ જ ચંચળ છે, ઉચ્છૃંખલ છે અને દુરાગ્રહી છે. અને જેમ કે આપણે એક નાના બાળકની સાથે આપણે કમ્પેર કરીએ મનને, તો શું છે, નાનું બાળક ક્યારે બહુ તોફાની હોય, પછી ઉચ્છૃંખલ એટલે કે શું, આડું ઉડું જેમ તેમ બધા તોફાન કરતા હોય, મનમાં આવે તે વસ્તુ ઉપાડે પછી ફેંકી દે, બધું કરે. અને પછી સાથે દુરાગ્રહ એટલે કે ઘણી વાર એવી જીદ પકડીને બેસી જાય કે મને આ ચીજ જોવે છે ને જોવે છે, એના વગર તો ચાલશે જ નહીં. અને મોટો એકદમ આપણા સામે વેકણો તાળીને બેસી જાય.
તો આવી રીતે પણ મન જે છે બધી રીતે ગમે ત્યાં ભટકતું રહી શકે છે, એક જગ્યાએ શાંત બેસી શકતું નથી. અને આ રીતે અર્જુનની રીતે વર્ણવે છે કે ચંચળ, ઉચ્છૃંખલ અને દુરાગ્રહી છે. હવે પછી જોઈએ ભગવાન એનો જવાબ શું આપે છે. તો ડેફિનેટલી આખી ભગવદ્ ગીતામાં જ્યાં જ્યાં પ્રોબ્લેમ છે ત્યાં ભગવાન એની સાથે સહમત થયા છે, પણ સાથે સાથે એનો પ્રોબ્લેમનો પણ આપેલો સોલ્યુશન આપ્યું છે. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ 35મા શ્લોકમાં કહે છે, ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મહાભાવ કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે. એટલે કે ભગવાન પણ અર્જુનની વાત સાથે સહમત થાય છે. એટલે કે પોતાની પણ અનુમતિ આ પ્રમાણે સહમતિ આપીને કહે છે કે હા, તારી વાત સાચી છે, મનને ચંચળ છે અને એને બસમાં રાખવું બહુ જ અઘરું છે, પણ સોલ્યુશન બી તો આપે છે. એટલે કે છે વશ, પરંતુ યથાયોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. તો જેમ આગળ પહેલા જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અષ્ટાંગ યોગ વર્ણવીને પછી પણ ત્યારે આપણને કહે છે કે ભાઈ આ બધી ચીજોમાં આપણે મનને વશમાં રાખવું જોઈએ અને આપણે અષ્ટાંગ યોગમાંથી ક્યારેય વિચલિત ન થવું જોઈએ. એ પ્રમાણે ભગવાન ત્યારે વર્ણવે છે અને ત્યારે પણ એક ચીજ આપણને કહે છે કે આપણું મન જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી આપણે એને પાછું વાળવું જોઈએ અને આપણા વશમાં રાખવાની કોશિશ કરવી જોઈએ. એના સંદર્ભમાં આપણે એક નાના બાળકનું અને માતાનું એક્ઝામ્પલ લીધેલો હતો કે જ્યાં જ્યાં બાળક જતું હોય ત્યાંથી માતા એને ઉપાડીને વાળીને પાછું પોતાની પાસે બેસાડે, ફરીથી પાછું કોઈ રમકડું રમવા આપે ને એને બેસાડે ત્યાં. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આનો જ આપણે યથા યોગ્ય અભ્યાસ એટલે કે પ્રોપર અભ્યાસ કરવાનો છે. જ્યાં જ્યાં આપણું મન ભટકતું રહેતું હોય ત્યાંથી પાછું આપણે મનને આપણે વાળવાનું છે અને એની જ પ્રેક્ટિસ આપણે કરવાની છે. એટલે કે પ્રોપર યથા યોગ્ય અભ્યાસ કરવાનો છે. આના સંદર્ભમાં એક આપણે બીજો દાખલો એ પણ લઈ શકીએ છીએ, જેમ સાગરના મોજા હોય એ આપણે સાગરમાંથી તો ઉછળવાના જ છે અને એનો કોઈ અંત છે જ નહીં. આપણે મોજાનો કોઈ દી અંત ન લાવી શકીએ કે ભાઈ આટલા મોજા આવી ગયા, હવે મોજા નહીં આવે. સાગરમાંથી મોજા તો ઉછળે જ રાખવાના છે અને ફરીથી પાછા શું ઉછળીને પાછા એમાં જ સમાઈ જાય છે. તો આપણે પણ એ પ્રોપર પ્રેક્ટિસ કરીને આપણે શું કરવાનું છે, મનમાં જે આવા બધા ઈચ્છાઓ, વિચારો ને બધું જે થતું રહેતું હોય, જે આપણને આપણી સાધનામાં અથવા ભગવાનની ભક્તિમાં આપણને અવરોધરૂપ બનતા હોય, એને આપણે વાળીને સાગરના મોજા જેમ અંદર સમાઈ જતા હોય, આપણા મનની અંદર જ આપણે એને સમાવાના છે. એના સંદર્ભમાં જેમ આપણે યથા યોગ્ય અભ્યાસ એટલે કે પ્રોપર પ્રેક્ટિસના સંદર્ભમાં પણ એક આપણે દાખલો લઈએ. જેમ કે માની લો આપણે કોઈ ટાઈપિંગના ક્લાસીસ જોઈન કર્યા હોય. આજકાલ તો હવે ટાઈપિંગ બધું રહ્યું નથી, તેમ છતાં પણ આપણે કમ્પ્યુટરના કીબોર્ડમાં પણ આપણે ટાઈપિંગ થાય છે કે નહીં? જે ટાઈપ મશીનમાં બધા કીબોર્ડ હોય છે, માલા બધા સ્વિચો હોય છે, એ જ આપણે કીબોર્ડમાં બધી હોય છે. તો ઘણા લોકો આની પણ પ્રેક્ટિસ આજની તારીખમાં કીબોર્ડના હિસાબે કરે છે. તો માની લો કોઈ નવો ટાઈપિંગ શીખવા જાય તો 1 મિનિટમાં કેટલા શબ્દ ટાઈપ કરી શકે? હોઈ શકે 5, 7 કે 10 શબ્દ. થોડું ઘણું જારું ઇંગ્લિશ પાવરફુલ હોય અને થોડી ઘણી આવડત હોય એ પ્રમાણે કરતો હોય. પણ જ્યારે હવે ટાઈપિંગના ક્લાસ શીખી જાય ત્યારે પછી એની સ્પીડ કેટલી બધી વધી જાય, હોઈ શકે 1 મિનિટમાં 30 શબ્દો ટાઈપ કરી શકે. એટલે કે આવી રીતે પણ આપણે શું છે, મનને કંટ્રોલ કરવાની પ્રેક્ટિસમાં છે ને કન્ટિન્યુઅસલી પ્રવૃત્ત રહેવું જ પડે છે. તો જ આપણે કે ને પ્રેક્ટિસ મેક્સ ધ પરફેક્ટ. એટલે કે જેટલી આપણે એમાં પ્રેક્ટિસ કરશું, જેટલો અભ્યાસ કરશું, જેટલા પારંગત થશું, એટલું અલ્ટિમેટલી મદદ કોને કરીએ છીએ આપણે? આમ જોવા જાવ તો આપણે પોતાની જાતને જ આપણે મદદ કરીએ છીએ ને. કારણ કે જો મનને આપણે વશમાં રાખી દેશું તો ભગવાને શું કીધું? મન આપણો જ મિત્ર બનશે. અને જો આપણે આવી રીતે એને મિત્ર બનાવવા સફળ થઈએ તો ફાયદો કોને થયો? આપણને જ ફાયદો થયો. પણ માની લો આવી રીતે પ્રેક્ટિસ ન કરીએ અને મન બેકાબુ રહીએ તો નુકસાન પણ કોને થયું? નુકસાન પણ તો આપણને જ થયું ને. એટલે આમ જોવા જાવ તો આપણે શું છે, આજે અભ્યાસ કરવાનો છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અલ્ટિમેટલી આપણા પોતાના માટે જ કહે છે ને, કે આપણે જ આવો અભ્યાસ કન્ટિન્યુ રાખવો જોઈએ જેથી કરીને આપણે મનને કાબુમાં રાખીએ અને સરસ મજાનો આપણો મિત્ર બને. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આગળ, તો 36મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્યનું મન અસંયમિત છે તેને આત્મ સાક્ષાત્કાર દુર્લભ છે. તો આ પ્રમાણે આપણે જાણી ગયા કે ભાઈ જો મનને આપણે મિત્ર બનાવે તો ફાયદો આપણને જ છે. પણ જો ન થઈ શકે એટલે કે આપણું અસંયમિત મન હોય તો આપણે ભગવાનની સાથે સંલગ્ન થવામાં આપણને બહુ જ વાંધો આવી શકે અને આપણે ભગવાનની આપણે શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થવા માટે આપણને બહુ જ અડચણરૂપ થઈ શકે અને આ રીતે આપણને ક્યારે આત્મ સાક્ષાત્કારનો લાભ મળી શકે નહીં. પરંતુ જેનું મન સંયમિત છે તથા જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે તે નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે, મારો અભિપ્રાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક જાતની ગેરંટી આપે છે કે જો જે માણસ આવી રીતે કન્ટિન્યુઅસલી સફળ પ્રયત્ન કરતો હોય છે
અને એમાં કન્ટિન્યુઅસલી પરોવાયેલા હોય છે, તો ડેફિનેટલી એક ને એક દિવસે મન એના કાબુમાં આવશે ને આવશે જ. એમાં કોઈ બે મત નથી. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ મારો અભિપ્રાય છે. હવે જો ભગવાન આપણને ગેરંટી આપતા હોય તો પછી એટલે કે ધેટ મીન્સ આપણને પાસ થવાની ગેરંટી આપે છે, તો પછી આપણે મહેનત કરવામાં આપણને વાંધો શું છે? આપણે તો ખાલી મહેનત જ કરવાની છે અને કન્ટિન્યુઅસલી પ્રોપર અભ્યાસ કરવાનો છે અને પ્રેક્ટિસ કરવાની છે, તો ઓટોમેટિકલી ભગવાન કહે છે કે ભાઈ એને સફળતા પ્રાપ્ત થાય જ છે. અને આવી રીતે જો સફળતા પ્રાપ્ત થવાની આપણને ગેરંટી મળી જતી હોય કે જેમાં પછી કાંઈ કિંતુ પરંતુ ન હોય, તો પછી આપણે શું કામે આપણા મનને કંટ્રોલ કરવા માટે આગળ ન વધીએ? કારણ કે ફાયદો તો આપણો જ છે ને. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ડેફિનેટલી આપણને આમાં સફળતા પ્રાપ્ત થઈ શકે છે. હવે ફરીથી પાછો પ્રશ્ન આવશે અર્જુનનો કે ભાઈ ચાલો જે માણસ આવી રીતે અષ્ટાંગ યોગમાં પ્રેક્ટિસ કરવાની શરૂઆત કરે અને એમાં જો વચ્ચેથી વિચલિત થાય, પતિત થાય અથવા તો નિષ્ફળ થાય, એની શું સ્થિતિ છે? આપણે ચાલો અર્જુનના શબ્દોમાં આપણે જોઈએ કે અર્જુન ફરીથી પાછો 37મા શ્લોકમાં શું પ્રશ્ન કરે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, તે અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે અથવા તો આરંભ કરે છે અને એમાં પોતે આગળ બી વધે છે, પરંતુ પછીથી ભૌતિકતાને કારણે તેમાંથી વિચલિત થાય છે. ભૌતિકતાને કારણે એટલે કે શું? ફરીથી પાછા ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં પોતે પડી જાય છે અને એમાં પડવાના કારણે કાં તો વિચલિત થાય છે અથવા પતિત થાય છે અને એની સાધના જે છે એ ભંગ થાય છે અને તેના પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકતો નથી. એટલે કે ડેફિનેટલી જ્યારે પતિત અને વિચલિત થઈ જાય તો એની સાધના આગળ વધે નહીં, તો એમાંથી પોતે યોગ સિદ્ધિને જે પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરવા માટેની જે આરંભી હોય એમાં એને સફળતા મળે નહીં. એટલા જ માટે અહીંયા પોતે કહે છે કે એવા અસફળ યોગીની શી ગતિ થાય છે. તો આના સંદર્ભમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. પેલા અર્જુન પણ એક કમ્પેરિઝન આપીને વર્ણવે છે આની સ્થિતિ કેવી હોય છે. તો કે છે 38મા શ્લોકમાં, હે મહાબાહુ કૃષ્ણ, શું અધ્યાત્મ પ્રાપ્તિના માર્ગથી ભ્રષ્ટ થયેલો એવો મનુષ્ય આધ્યાત્મિક તથા ભૌતિક બંને સફળતાઓમાંથી પતન પામતો નથી અને છિન્ન ભિન્ન થયેલા વાદળની જેમ નષ્ટ થતો નથી અને જેના પરિણામે તેને માટે કોઈ લોકમાં કોઈ સ્થાન રહેતું નથી? તો હવે અર્જુન જે મનુષ્યની કે પ્રતિક્રિયા વર્ણવે છે કે ભાઈ જે અષ્ટાંગ યોગમાં આરંભ કરે છે અને સારી એવી પ્રગતિ કરવા માટે પ્રયાસ કરે છે, પણ ભૌતિકતાના કારણે એમાં પતિત થાય છે અથવા વિચલિત થાય છે અને એની સાધનાનો ભંગ થાય છે, તો એવા માણસની સ્થિતિ શું? એ નિષ્ફળ તો ગયો જ છે. તો એના સંદર્ભમાં એ પોતે કમ્પેરિઝન આપીને કહે છે કે શું, એમ કે માની લો આકાશમાં એક વાદળનો સમૂહ હોય. હવે વાદળાનો મેઇન કેરેક્ટરિસ્ટિક અથવા ફીચર શું હોય કે કાં તો એ વરસે એટલે કે વર્ષા આપે અથવા તો એ છાંયો આપે. પણ હવે માની લે આવી રીતે એક વાદળના મોટા સમૂહમાંથી પવનના વેગ પ્રમાણે કોઈ નાનકડું વાદળિયું અથવા વાદળી જે છે એમાંથી છૂટું પડી જાય. હવે એની પાસે એ જે છૂટું પડી ગયું હોય અથવા એકલું પડી ગયું હોય નાનકડી વાદળી, એનામાં શું એટલી ક્ષમતા ન હોય કે પોતે વરસી બી શકે અથવા તો છાંયો બી આપી શકે. તો આવી કમ્પેરિઝન આપીને અર્જુન ઈ યોગીની અવસ્થા વર્ણવે છે કે ઈ યોગી જે છે, માની લો પતિત થયો, વિચલિત થયો એટલે કે પોતે પદભ્રષ્ટ થઈ ગયો, તો એની વાદળી જેવી હાલત થઈ ગઈ. એટલે કે શું? પોતે આ ભૌતિક દુનિયાના બધા સુખ સાધનો અને સગવડોને પણ ભોગવી ન શક્યો અને જે ભગવાનની સાધના અને તપસ્યા માટે પોતે પ્રવૃત્ત થયો હતો એમાં પણ પોતે સિદ્ધિ પ્રાપ્ત ન કરી શક્યો. એટલે કે જેમ આપણામાં કહેવત છે ને કે ધોબીનો કૂતરો ન ઘરનો ન ઘાટનો. આવી એક કમ્પેરિઝન આપીને અર્જુન વર્ણવે છે. અને એના સંદર્ભમાં આપણે એ પણ જોઈ શકીએ છીએ કે આપણે શું છે ઘણીવાર આપણને આ આધ્યાત્મિક જ્ઞાન ને બધું મળી જાય ને, આપણે વિચારીએ કે ચાલો હવે તો મારે ભગવાનની ભક્તિમાં જ પ્રવૃત્ત થઈ જવું છે અને એકદમ કે ને કે ઓલા મશરૂમની જેમ બધા કેમ ઓલા બિલાડીનો ટોપ હોય ને એવી રીતે ઘણીવાર આવી રીતે રાતોરાત ભક્ત બી ઉભા થઈ જાય છે. અને શરૂઆતમાં સારું એવું કરે, જેમ કે શું ન્યુ યર રિઝોલ્યુશન હોય ને, 1 જાન્યુઆરી આવે, નવું વર્ષ આવે, પોતાનું રિઝોલ્યુશન પાસ કરે અને એ કેટલા કલાક અથવા કેટલા દિવસ ટકી શકે આપણે પોતે પણ જાણીએ છીએ. આવી જ રીતે ઘણીવાર આવે શું છે કે ભાઈ તેને કે ભાઈ અચાનક એવી રીતે પોતે ભક્તિમાં પ્રવૃત્ત થવાની કોશિશ કરે, પણ હજી જે મનમાં બધા ઇન્દ્રિય અને ઇન્દ્રિયોના વિષયો છે એના ઉપર એને સંપૂર્ણ રીતે હજી કાબુ મેળવેલો નથી. તો ભગવાને તો આપણને આ અધ્યાયમાં શરૂઆતમાં જ બતાવી દીધું હતું કે જે પોતાનો કર્મ કરે છે, નિષ્કામ ભાવે કર્મ કરે છે, કર્મફળની પોતે એ આસક્તિ નથી રાખતો અને જે ફળ મળે છે એ પણ ભગવાન અર્પિત કરી દે છે. અને આ બધા માટે સૌ પ્રથમ એણે પોતાના મન ઉપર અથવા તો ઇન્દ્રિયોમાં
અથવા ઇન્દ્રિયોના વિષયોથી અથવા તો ભૌતિક દુનિયામાં અનાસક્તિ કેળવવી તો મસ્ટ ને મસ્ટ જ છે. પછી આપણે હોઈ શકે અષ્ટાંગ યોગ ફોલો કરે કે ભક્તિ યોગ ફોલો કરે, બધામાં સૌથી પહેલું સ્ટેપ તો ઈ જ છે કે ભાઈ પોતે પોતાના મન ઉપર કાબુ મેળવવો જોઈએ, જેમાં અસંખ્ય આવી ઈચ્છાઓ જાગતી હોય, અસંખ્ય એવા બધા વિચારો આવતા હોય અને અસંખ્ય રીતે બધી આડીઅવળી રીતે જગ્યા ભટકતું હોય, એને જ્યાં સુધી મનમાં ન રાખી શકે ત્યાં સુધી ભગવાનની ભક્તિમાં કયો કે આવી સાધના કયો કે આવી તપસ્યામાં કયો ક્યાંય પોતે પ્રવૃત્ત થઈ શકે નહીં. તો શું છે, આપણે છે ને આ બધી ચીજ જ્ઞાન ને બધું મેળવીએ છીએ ને, આપણે એવું નથી કે એક ઝાટકે એક સાથે બધું ચીજ કરી શકવાના છે. આપણે પણ આસ્તે આસ્તે પાપા પગલી કરીને આપણે આગળ વધવાની કોશિશ કરવાની છે. જેમ કે માની લ્યો અત્યારે કોઈ આપણે આ લેવલ 2 માં છીએ, આપણે બધા અત્યારે લેવલ 1 માં ઘણા લોકો જોડાયેલા હશે અને એમાંથી લેવલ 2 માં આવ્યા હશે, તો લેવલ 1 માં હોઈ શકે એક પણ માળા ન કરતા હોય. પછી જ્યારે આસ્તે આસ્તે એમાં લેવલ 1 1 2 3 4 વાર રિપીટ કરે, એક માળા બે માળા પોતે કરતા થાય, પછી ઓટોમેટિકલી પોતે પણ લેવલ 2 માં આગળ વધવાની કોશિશ કરે, લેવલ 2 માંથી લેવલ 3 લેવલ 4 લેવલ 5. એટલા માટે આપણે શું છે, આ બધા ભગવદ્ ગીતાનો જે કોર્સ છે ને, આપણે એક અભ્યાસના રૂપમાં રાખેલો છે. આપણે જેમ કે કોઈ અત્યારે પ્રવચન અથવા કથાના રૂપમાં નથી રાખેલો કે ભાઈ ચાલો આપણે 18 દિવસમાં આ કમ્પ્લીટ કરશું, આવી રીતે આમ કરશું, આવી રીતે આમ કરશું, એટલે કે કથા અને પ્રવચન પૂરું થઈ ગયું અને પછી હવે તમે તમારા રસ્તે આપણે આપણા રસ્તે, એમ નથી. આપણે શું પ્રશ્નોત્તરી લઈએ છીએ, એવી રીતે નોર્મલી તમે કોઈ કથા અને પ્રવચનમાં જઈએ ત્યારે આપણને શું છે, એક જે વક્તા હોય એની જે સમયની અવધિ હોય એ પ્રમાણે પોતાનું પ્રવચન આપી અને પોતે ઊભા થઈને પછી વયા જાય, પાછા બીજા દિવસે આવે એ ટાઈમમાં ઊભા થઈને પાછા વયા જાય. પણ આપણે તો શું છે, આમ એકદમ સરસ મજાનું સાયન્ટિફિકલી અને સિસ્ટમેટિકલી આપણે આ કોર્સ બનાવેલો છે અને એવી રીતે આપણે એમાં લેવલ તરીકે આગળ વધીએ છીએ. એવી પહેલી વાર આપણે 18 દિવસમાં મુખ્ય અગત્યના આપણે શ્લોક લઈએ છીએ દરેક ઓલા અધ્યાયમાંથી. પછી આપણે લેવલ 2 માં આગળ વધીએ છીએ, એમાં એક શ્લોક ઉપર આપણે થોડું ગહન ચર્ચા કરીએ છીએ. પછી લેવલ 3 માં ભગવદ્ ગીતાની ઉપરના બીજા 2-3 પુસ્તકો આપણે લઈએ છીએ. પછી લેવલ 4 માં આપણે શું છે, લેવલ 1 2 અને 3 માં આપણે હોઈ શકીએ જે બોલતા હોય એના તરફથી વધારે ભાગ કવર થતો હોય, પણ પછી લેવલ 4 અને લેવલ 5 માં જે પાર્ટિસિપન્ટ હોય ને, એને પોતે વધારે ઇન્વોલ્વ થવું પડે છે. અલગ અલગ એને પણ પોતે પ્રેઝન્ટેશન બનાવવા પડે છે, અલગ અલગ દાખલાઓની જગ્યા આપવા પડે છે, એક્સરસાઇઝ આવે છે, એસાઇનમેન્ટ આવે છે, એવી રીતે પોતે પોતામાં આગળ થવું પડે છે. એટલે કે આપણે એક કે જે પ્રમાણે જાણ્યું ને, સિસ્ટમ અને સરસ મજાની એક સાયન્ટિફિક પદ્ધતિના રૂપમાં બધો કોર્સને આપણે અભ્યાસ બનાવેલો છે. અને એ રીતે જો આપણે આગળ વધીએ ને તો આપણને બહુ મદદરૂપ થાય છે. આપણે શું છે, આમાં ભટકવાનું અથવા પતિત થવાનું અથવા વિચલિત થવાના ચાન્સીસ છે ને બહુ ઓછા થઈ જાય છે, અથવા તો નહીવત થઈ જાય છે. જેમ આપણે લોઅર કેજી માંથી હાયર કેજી 1 2 3 એમ કરીને કેમ આગળ વધીએ, એવી રીતે આપણે સરસ રીતે આ કોર્સમાં આપણે આગળ વધીએ છીએ. તો આ રીતે જ્યારે અર્જુન સમસ્ત ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પ્રશ્ન કરે છે, એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ શું જવાબ આપે છે, તો કે છે, હે કૃષ્ણ, અને પેલા કે છે કે હે કૃષ્ણ, આ મારો સંદેશ છે અને તેને સંપૂર્ણપણે દૂર કરવા હું આપને વિનંતી કરું છું. આપના સિવાય અન્ય કોઈ એવું નથી કે જે આ સંશયને નષ્ટ કરી શકે. કારણ કે અત્યાર સુધી અર્જુનના બધા પ્રશ્નોનો જવાબ ભગવાન શ્રી કૃષ્ણએ સંતોષકારક આપેલો છે. અને અર્જુનને જવાબ જાણીને સંતોષ બી થયો છે કે ના, એના જે પ્રશ્નો હતા ભગવાને એકદમ શોર્ટ અને એકદમ ટુ ધ પોઈન્ટ જવાબ આપ્યા છે અને અર્જુનને એ પ્રમાણે પોતે એને સંતોષ્યો છે. તો એટલા જ માટે અહીંયા અર્જુન પણ કહે છે કે ભાઈ, આ જે મારો પ્રશ્ન ઉદ્ભવેલો છે અને સરસ મજાની એને કમ્પેરિઝન આપીને પ્રશ્નની ગહનતા બી ભગવાન સમક્ષ રજૂ કરે છે. એટલા માટે ભગવાનને કહે છે કે ભાઈ, આ પ્રશ્નનો જવાબ આપના સિવાય મને કોઈ આપી શકે એવું મને લાગતું નથી, અને મારો જે સંશય અથવા ડાઉટ છે એને આપ જ દૂર કરી શકો છો, આપના સિવાય બીજો કોઈ દૂર નહીં કરી શકે. એટલે કે હવે તમે જો ભગવાનમાં એને આસ્તે આસ્તે કેટલી દ્રઢ આપણે કે ને આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા બી બેસી જાય છે અને ભગવાન ઉપર એનો ભરોસો અને વિશ્વાસ કેટલો તટસ્થ થતો જાય છે. પછી ભગવાન કહે છે, તો 40મા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથાપુત્ર અર્જુન, કલ્યાણકારી કાર્યોમાં પરોવાયેલા અધ્યાત્મવાદીઓનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ થતો નથી. હે મિત્ર, ભલું કરવા વાળાની કદાપી અધોગતિ થતી નથી. એટલે કે જે ભગવાનની ભક્તિમાં પરોવાયેલા હોય છે અથવા તો એ માર્ગ જેમણે અપનાવેલો હોય છે, એટલે કે એ ભક્ત બનેલો હોય છે, તો એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ ભક્તનો કદી વિનાશ થતો નથી. અથવા તો જે આવા સારા માર્ગ અથવા
લોકોના કલ્યાણકારી કાર્યમાં પ્રવહાયેલા હોય છે એનો પણ ક્યારેય કોઈ દી ઘટાડો નથી. આમ જોવા જાવ તો આ ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી બીજા અધ્યાયમાં પણ આપણને આ ચીજ કીધેલી હતી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ નિષ્કામ કર્મયોગ શરૂ કરે છે ત્યારે પહેલા જ કહે છે કે આ બુદ્ધિ યુગમાં કોઈ જાતનો ઘટાડો નથી અને મોટામાં મોટા ભયથી પણ આપણે સુરક્ષિત થઈએ છીએ. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ બીજા શબ્દોમાં અહીંયા કહે છે કે જે સારા કાર્યોમાં અથવા તો અધ્યાત્મવાદી હોય છે, ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે, એની ક્યારેય અધોગતિ થતી નથી. કારણ કે અર્જુન શું સમજતો હતો કે વિચલિત થયો છે, પતિત થયો છે, એની સાધના તૂટી ગઈ છે, ભંગ થઈ ગઈ છે અને આધ્યાત્મિક ભૌતિક દુનિયામાં પાછો એમાં પોતે પ્રવૃત્ત થઈ ગયો છે. તો એણે જે બધું અત્યાર સુધી જે મહેનત કરી એ બધી શું બેકાર ગઈ? અને એના સંદર્ભમાં વાદળાનું એક્ઝામ્પલ બી આપે છે. એ તો ક્યાંયનું નો રહ્યું ને બિચારું. એટલે કે અર્જુનને આ જે ડાઉટ હતો કે ભાઈ એને જે બધી કરી સાધના તપસ્યા બધું બેકાર ગયું, એના ઉપર પાણી ફરી વળ્યું. એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ડેફિનેટલી એની ક્યારેય અધોગતિ થતી નથી. કારણ કે પછી આગળ એ નેક્સ્ટ સ્ટેપમાં ત્યાંથી આગળ વધે છે. અને આ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ ફરી પાછા આપણે 9મા અધ્યાયમાં પણ કહે છે અને અર્જુનને કહે છે કે જા તું જઈને ઘોષણા કરી દે કે મારા ભક્તોનો કદી વિનાશ થતો નથી. એટલે કે અલગ અલગ જગ્યાએ ભગવાનને આપણને આ એકદમ કહે ને કે ગેરંટી અથવા એશ્યોરન્સ આપેલું છે કે એકવાર જો આપણે ભગવાનની થોડી પણ ભક્તિ કરવાનું શરૂ કરી દીધું હોય ને તો એમાં આપણને કોઈ જાતનું નુકસાન નથી અને આપણે ભયમુક્ત પણ થઈ શકીએ છીએ. જો આગળ વધી શકે તો બહુ જ સારું છે આપણે ભગવાનની ભક્તિ, પણ જો ક્યારેક ફરીથી પાછા આપણે વિચલિત થઈ ગયા તો આપણા નેક્સ્ટ જન્મમાં આપણે ત્યાંથી જ આપણે આગળ વધારી શકીએ છીએ. આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ એ જ આપણને 41 અને 42મા શ્લોકમાં બતાવે છે કે આ કેવી રીતે પતિત નથી થતો અથવા વિચલિત નથી થતો અને એને શું લાભ થાય છે અને કેવી રીતે પોતે પોતાની સાધનાને આગળ ચલાવે છે. તો આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ બે વિભાગમાં કરે છે. જે યોગી જે છે અથવા જે સાધના કરવામાં ભગવાનમાં પ્રવૃત્ત થયેલો છે એના બે ભાગલા પાડે છે. કારણ કે શરૂઆતમાં જ્યારે 6થો અધ્યાય શરૂ થયો ત્યારે ધ્યાન યોગમાં પણ ભગવાને અષ્ટાંગ યોગમાં જે પ્રવૃત્ત થાય છે એના બે ભાગલા પાડી દીધા હતા ને. એક નવોદિક સાધના કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે જેના માટે કર્મ જ સાધન છે અને જે ઘણી ઉન્નતિ પ્રાપ્ત કરેલો છે એના માટે શું છે તો કે ભૌતિક દુનિયાના કાર્યોનો પણ પરિત્યાગ કરી શકે છે. તમને ખ્યાલ હતો એ ગઈકાલે આપણે એ શ્લોક કવર કરેલો હતો. તો એવી જ રીતે જ્યારે યોગ સાધનામાં આગળ વધે છે ને એવા બે ભાગલા કન્ટિન્યુ રહે છે આમ જોવા જાવ તો. તો એટલા માટે પેલા 41મા શ્લોકમાં કહે છે કે અસફળ યોગી ડેફિનેટલી અસફળ થયો છે અથવા તો નિષ્ફળ ગયો છે કારણ કે સાધના અથવા સિદ્ધિ પ્રાપ્ત કરી નથી શક્યો. પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. એટલે કે જેને માની લો આપણે એક દાખલા રૂપે લઈએ અષ્ટાંગ યોગમાં 8 આપણે સ્ટેપ્સ જાણ્યા, હોઈ શકે 4 અને 5 સ્ટેપ સુધી પોતે આગળ વધ્યો અને પછી ત્યાંથી પોતે વિચલિત થયો. એના સંદર્ભમાં અહીંયા ભગવાન બતાવે છે કે ભાઈ ડેફિનેટલી એને જે સાધના કરેલી છે બેકાર જાતી નથી અને એના ફળ સ્વરૂપે એને એવા પુણ્યાત્માના લોકમાં જન્મ મળે છે. એનો આગલો જન્મ એમાં થાય છે અને ત્યાં પછી પોતે થોડું ઘણું સુખ ભોગવે છે. કારણ કે શું કામ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સુખ ભોગવે છે? કારણ કે ભૌતિક દુનિયામાં ભટકો હતો. શેના કારણે ભટકો હતો કે ફરીથી પાછી એના મનમાં કોઈક ઈચ્છા જાગી હોય કે ચાલો મારું તો આ બાકી રહી ગયું હતું ભોગવવાનું, ચાલો હવે પાછું એમાં પડી દો, એટલે કે પોતાની સાધના છોડી દે. એટલે કે એ કહીએ ને કે નહીં એ તૃપ્તિ થઈ, એ ઈચ્છા થઈ અથવા એ ચીજ મેળવવાની ઈચ્છા થઈ અને એના કારણે પોતે ભટકો. તો ફળ સ્વરૂપે ભગવાન શું આપે છે? જા તારે જે ભોગવવું હતું ને હું તને એવા લોકોમાં તને જન્મ આપું છું કે તારે જે જોતું હતું જેના કારણે તું ભટકો અથવા પતિત થયો ત્યાં જઈને તું ભોગવી લઈ પણ, એટલે કે એનો પણ તને સંતોષ થઈ જાય અને ત્યાં જઈને જેના કારણે ભટકો થયો ત્યાં ભોગવવા મળે છે અને થોડા વર્ષો સુધી બધું સુખ ભોગવે છે અને ફરીથી પાછો એનો જન્મ ક્યાં થાય છે તો કે સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં. ડેફિનેટલી ત્યાં બધી એને સુખ સાધન ને સગવડ ઓલરેડી પ્રાપ્ત થાય છે એ કુળમાં. હોઈ શકે એને બધું પોતાના કર્મ માટે એટલી મહેનત કરવી ન પડે, પોતાની આજીવિકા રળવા માટે એટલી મહેનત ન કરવી પડે. કારણ કે ગર્ભ શ્રીમંત આપણે બે રીતે લઈ શકીએ. એક તો ત્યારે એના એ કુટુંબમાં બધી આવી પૈસા ટકે બધા સુખી હોય, બધી સુખ સગવડો હોય, પણ એના ઉપરાંત શું તો કે ભાઈ એ જે કુળ અથવા જે કુટુંબ હોય સારું એવું સંસ્કારી બી હોય. એમ નહીં કે ભાઈ લક્ષ્મી હોય તેમાં પોતે મોહિત થઈને આડાવડા રસ્તે હોય. સારી અને કે શુભ લક્ષ્મી એના ઘરમાં હોય અને શુભ લક્ષ્મીના પ્રતાપે લોકો એવા સારા કાર્યોમાં અથવા એવા સારા જ્ઞાનમાં પણ પોતે પ્રવૃત્ત થયેલા હોય કે જેથી કરીને આ જે બાળક આવે એને આ બધી સુવિધા ઓલરેડી અવેલેબલ હોય.
તમે જો ઘણીવાર આપણે પૈસાદારના કુટુંબમાં બાળક જન્મેલ હોય છે, એને કેવું નાનપણથી જ ગાડી આ તે બધું મળી જતું હોય છે ને. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવા ગર્ભ શ્રીમંત કુટુંબમાં સાથે સાથે સંસ્કારી કુટુંબમાં એ કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે કે જ્યાંથી એની સાધના ત્યાંથી આગળ વધી શકે. આ કોની અવસ્થા ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે જે આપણે નવોદિક સાધક છે અથવા તો જેણે શરૂઆત કરી છે અને થોડોક આગળ વધ્યો છે અને પછી નિષ્ફળ જાય છે. અને હવે જે ઉન્નત સાધક છે એટલે કે જેને ઘણા એડવાન્સ સ્ટેજમાં આગળ વધી ગયો છે એના સંદર્ભમાં હવે ભગવાન શ્રી કૃષ્ણ 42મા શ્લોકમાં જવાબ આપે છે. આમાં કે છે અથવા તો જે દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહે. દીર્ઘ યોગાભ્યાસ એટલે કે શું? સારી એવી પ્રગતિ કરીને પછી એટલે કે એડવાન્સ પહોંચી ગયો છે. હોઈ શકે 6-7 સ્ટેપ કવર કરી લીધા હોય અને ઓલમોસ્ટ સમાધિ લેવલમાં પહોંચી ગયો હોય અને ત્યાંથી પોતે વિચલિત થાય. કીર્તિમાં પ્રભુજીએ એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો આપણે 1 મિનિટનો બ્રેક લઈ લઈએ. બધાને વિનંતી કે ભાઈ એટેન્ડન્સ ભરી દઈએ, પછી આપણે આગળ વધીએ. આજે ઈશ્વરી માતાજી નથી લાગતા. ચાલો, આઈ હોપ કે બધાની થઈ ગઈ હશે, ભરાઈ ગઈ હશે. થઈ ગઈ છે ને બધાની? હા પ્રભુજી. હા પ્રભુજી બરાબર. થેન્ક યુ. તો હવે જેણે ઓર આગળ પ્રગતિ કરેલી અથવા એડવાન્સ સ્ટેજમાં પહોંચી ગયો, જેમ કે 6-7 લેવલ કમ્પ્લીટ કરીને સમાધિ લેવલ સુધી પહોંચી ગયો અને ત્યાંથી પોતે પતિત થયો હોય અથવા તો વિચલિત થયો હોય, તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેણે દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહે તો તેવા અધ્યાત્મવાદી કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. એટલે કે એનો જન્મ પછી એવા કુળમાં થાય છે કે બે આધ્યાત્મિક જ્ઞાનથી સર્વ સંપન્ન હોય છે. એ લોકો હોઈ શકે એ લોકો ભગવાનના પરમ ભક્ત ઓલરેડી હોય અને પેઢીથી લોકોની આ ચાલતી આવતી હોય, એવા કુળમાં એનો જન્મ થાય છે. અને ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. તો જેમ કે આના સંદર્ભમાં પણ આપણે દાખલા લઈએ કે એવા આપણને દાખલા કેવી રીતે મળી શકે જે પેઢી દર પેઢી ભગવાનના પરમ ભક્ત તરીકે થયેલા હોય. જેમ કે આપણે સૌથી પહેલા જોઈએ ત્યારે આપણે શ્રીલા પ્રભુપાદજીનું. આજે શ્રીલા પ્રભુપાદજીના જેમના પિતા ગૌર મોહન દેવનું નામ હતું, એ આપણે નાનપણમાં 5 વર્ષના ઉંમરના હતા જ્યારે શ્રીલા પ્રભુપાદજી, ત્યારે એમને રમવા માટે એક રથ આપે છે, એક લાકડાનો રથ રૂપી એને રમવા આપે છે. એટલે કે તમે જો કેટલા સંસ્કારી અને કેટલા કુળવાન કુટુંબ હતા કે જે 5 વર્ષના બાળકમાં પણ નાનપણથી આ સંસ્કાર પોતે એમાં આપે છે. જેમ કે આના સંદર્ભમાં આપણે છે ને મને ખ્યાલ છે હેમંત પ્રભુજીએ મને ગઈકાલે બી યાદ દેવડાવ્યું હતું કે એક પ્રશ્નોત્તરી પોતે મેળવવા માંગે છે કે જેથી કરીને આપણે અલગ અલગ બાળકોને આ જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત કરી શકીએ, એ લોકોને મોટિવેટ કરી શકીએ, એ લોકોને પ્રેરણા આપી શકીએ કે નાનપણથી જ આ ભગવદ્ ગીતા અને બધાનું આપણું જ્ઞાન પોતે એમાં પ્રવૃત્ત થઈ શકે. તો ડેફિનેટલી એના માટે કામ ચાલુ જ છે. આપણે લગભગ કાલ પરમ દિવસ કે અઠવાડિયામાં મળી જ જશે. એવા લગભગ 30 ટાઈપના પ્રશ્નો ડિઝાઇન કરી રહ્યો છું કે જેથી કરીને આપણા બાળકોને, જેમ કે 10 વર્ષથી લઈને 40 વર્ષ સુધી મને કહેવામાં આવેલું હતું, પેલા 10-20 કીધું, પછી કોક માતાજીએ કીધું કે 20-30 માટે બી બનાવો, પછી બીજી માતાજી જેમ કે શશી માતાજીએ કીધું 30-40 ઉંમરના માટે બી બનાવો. તો ડેફિનેટલી બધા માટે આ બધી એક ટાઈપની પ્રશ્નોત્તરી થઈ જઈ રહી છે રેડી આપણે, અને એ આપણને મળી જશે. તો આ ચીજ શું છે કે ભાઈ આવા કુળમાં એટલે કે જો નાનપણથી આપણે આપણા બાળકોને આવા બધા જ્ઞાન ને સંસ્કાર ને બધું આપીએ ને, એમાં તો પોતે પ્રવૃત્ત થઈ શકે. જી અવની માતાજી આપનો એડ્રેસ છે. પ્રભુજી, મેં છે ને લાસ્ટ ટાઈમ પૂરું થયું ને અમારા લોકોનું દિવાળી પહેલા, ત્યારે મેં છોકરાઓ માટે ક્વિઝ બનાવેલી હતી અને અમારી પાસે 2-3 દિવસનો ટાઈમ હતો એક્ઝામ પૂરી થઈ ને પછી. એટલે પછી મેં ભગવદ્ ગીતાના અનુલક્ષીને ક્વિઝ બનાવી હતી અને છોકરાઓએ એની રીતે એક્ઝામ પણ આપી છે એની. એટલે મેં મારા સ્ટાન્ડર્ડ ને અલગ અલગ 6th માટે અલગ, 7th માટે અલગ અને 8th માટે અલગ એવી રીતે કરેલી હતી. સરસ પ્રભુજી, માતાજી બહુ સરસ, જાણીને ખુશી થઈ.
તો જો આપ પણ ક્યારેક શેર કરવાનો મોકો અને મળે એમાં તો એવું કરી થાય શકો. કે જે છોકરાઓના ફેમિલી થ્રુ એ લોકોને એવું શીખવાડવામાં આવે ને, કારણ કે મારી પાસે તો એ લાસ્ટ 2 years થી કે 1 years થી હોય, પણ ફેમિલી બેકગ્રાઉન્ડ ઉપર ઘણું અસર કરે છે. બરાબર, હા સાચી વાત છે. ડેફિનેટલી. અને આમાં શું છે, આપણે જે હેમંત પ્રભુજીને બધા કીધું હતું ને, ક્વિઝ નહીં, પણ આપણે એમને કીધું હતું કે એવા કેવા આપણે પ્રશ્નો પૂછીએ આપણા બાળકોને, જેથી કરી એ લોકોને મોટિવેટ થાય કે ના, મારે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવું છે અથવા પ્રાપ્ત કરવું છે. એમાં રાઈટ હા, હેમંત પ્રભુજી છો મારી સાથે અત્યારે? તો આપ થોડા પોતાના શબ્દોમાં વર્ણવો ને, શું આપ માંગતા હતા એક્ઝેક્ટલી? હરે કૃષ્ણ. છે હેમંત પ્રભુજી આજે આપણી સાથે? હરે કૃષ્ણ પ્રભુજી, અંતાક્ષરી ને એવું કરીએ ને શ્લોકની અંદર, હમ. તોય બાળકોને મજા આવે ગેમ તરીકે. હા, ડેફિનેટલી સાચી વાત છે. છે પ્રભુજી, હેમંત પ્રભુજી પણ કદાચ બીજી. ઓકે, હોઈ શકે છે. ઓકે, એનીવે, તો અહીંયા ટૂંકમાં કહેવાનો તાત્પર્ય એ છે કે એવા પુણ્યશાળી કુટુંબમાં જન્મ થાય છે કે જે નાનપણથી લોકોને છે ને આવા સંસ્કાર મળે છે. આપણામાંથી ઘણા એવા કોઈ ઓછા ભાગ્યશાળી હશે કે જેને નાનપણથી આ ભગવદ્ ગીતા અને બધાનું જ્ઞાન મળ્યું હશે. તો ડેફિનેટલી પ્રમાણે આપણે શ્રીલા પ્રભુપાદજીનો દાખલો લીધો. તેવી જ રીતે એક બીજા કુળ, જેમ કે આપણે શું છે પુષ્ટિ માર્ગમાં આવી રીતે, જેમ કે વલ્લભ સંપ્રદાયમાં હોય છે ને, આપણે જેને આપણે વલ્લભ કુળ તરીકે કહીએ છીએ, એમાં બાબાશ્રી, બેટીશ્રી બધા લોકો, અને એવા કુળમાં જો જન્મ પ્રાપ્ત થાય તો ડેફિનેટલી એ પણ બહુ આપણે ભાગ્યશાળી કહેવાય. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જગતમાં આવો જન્મ પામવો અત્યંત દુર્લભ છે. એટલે કે એણે જે સાધના કરીને, ટૂંકમાં ફરીથી પાછા આપણે ટોપિક ઉપર આવીએ કે એણે જે સાધના કરેલી છે, જે તપસ્યા કરેલી છે, ક્યાંય બેકાર નથી જતી. આવતા જન્મમાં એ બધી ચીજ કેરી ફોરવર્ડ થાય છે, અથવા તો એવું એને સુખ અને એવી સુવિધા અને એવી સગવડો પ્રાપ્ત થાય છે કે જેથી કરીને પોતે સાધના ત્યાંથી તરત પોતે ઓર આગળ વધારી શકે, અને બાકી બધી ચીજોમાં એનો સમય વ્યર્થ ન જાય. જેમ કે આપણે બધાને શું છે, આ બધું જ્ઞાન બહુ મોડું પ્રાપ્ત થાય છે. તો આપણે જ્યાં સુધી આ જ્ઞાન પ્રાપ્ત ન થયું હોય ત્યાં સુધી આપણે સમજીએ ને કે ભાઈ આટલા વર્ષો મેં જે કાઢ્યા ને, મારા જિંદગીના બેકાર વયા ગયા. કે નહીં, કે આમ તેમ બધે ભટકતો હતો, જ્યાં ત્યાં બધું મોજશોખ કરતો હતો, આમ કરતો હતો, સંઘર્ષ કરતો હતો, સુખ શાંતિ આનંદ મળતા જ નહોતા. પછી આવી જયારે આપણને અનુભૂતિ થાય કે મારી જિંદગીના મેં કેટલા વર્ષોમાં બેકાર કાઢ નાખ્યા. જી કીર્તિ પ્રભુજી, શું કહો છો? હા પ્રભુજી, ખરેખર સાચી વાત છે પ્રભુજી. એવું જ થાય, બરોબર ને? કે આપણને એમ કે આટલો કિંમતી સમય આપણે કાઢી નાખ્યો, એની કઈ આપણને કિંમત નહોતી, બરોબર? એમ તેમ આડાવડો ટાઈમ પાસ કરી નીકળ્યો. પણ અત્યારે હવે જયારે જ્ઞાન આવ્યું ત્યારે આપણને મહેસાસ થાય કે ખૂબ ખોટું થઈ ગયું, બરોબર ને? પણ હવે આ બસ બધાનો સંગ લઈને એનો આનંદ લઈ લીધા છે, બરોબર? તો તમારી બધાની પ્રભુજી બહુ કૃપા છે. ના ના, હરી કૃપા બસ. તો ડેફિનેટલી સાચી, આપણને જયારે આ બધું સમજાય ને ત્યારે આપણને બહુ રિયલાઇઝ થાય, અફસોસ થાય, મેં ક્યાં મારો સમય કાઢ્યો, મારી જિંદગી ક્યાં ગઈ, કેટલા વર્ષો એમાં મેં સમય કાઢી નાખ્યો. અને હવે જયારે વિચારે કે આ બધું કરવાનું છે, ત્યારે આપણને લાગે કે હવે કેટલો સમય ઓછો છે, ખબર નહીં શું કરી શકીશ આટલા ઓછા સમયમાં. અને ત્યારે તો હવે તો શું છે, આપણે પોતે તૈયાર થઈ ગયા હોય મૃત્યુ માટે બી. જયારે આ બધું જ્ઞાન આપણને પ્રાપ્ત થઈ જાય ને, પછી હવે આપણને ભય બી ન હોય, આપણને કોઈ ડર બી ન હોય. મૃત્યુ માટે આપણે હંમેશા સામનો કરવા માટે હંમેશા તત્પર હોઈએ. ત્યારે આપણને તો ઓર લાગે કે ભાઈ ગમે ત્યારે મૃત્યુ આવી જશે, મારી પાસે સમય કેટલો હશે, અને મૃત્યુ સમય પણ ભગવાનને યાદ કરી શકીશ કે નહીં કરી શકું. આવા જ બધા પ્રશ્નો આપણને ઓર ચિંતા આપણને કરાવે. ડેફિનેટલી, પણ એમાં શું છે, આપણને માર્ગ આપેલો છે ભગવાને, આપણે ભગવાનનું નામ લેતું રહેવાનું, બસ ભગવાન આપણી આંગળી પકડવાના જ છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 41 અને 42 શ્લોકમાં અર્જુનનો જે પ્રશ્ન હતો કે જે વિચલિત થાય છે એની અવસ્થા કેવી થાય છે, તેના સંદર્ભમાં અહીંયા ભગવાન બતાવે છે. હવે 43મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુરુનંદન, આવો જન્મ પામીને તે પોતાના પૂર્વ દેહની દૈવી ચેતના પુનઃ પ્રાપ્ત કરે છે. એટલે કે એ જોવો, એને જરાય ક્ષતિ નથી, જરાય નુકસાન નથી, જરાય ઘટાડો નથી. દૈવી ચેતના પુનઃ પ્રાપ્ત, એટલે કે જ્યાં જે કુળમાં એને જન્મ પ્રાપ્ત કર્યો હોય ને, ભગવાન એને અંતસ્ફૂર્ણા આપીને એને ફરીથી પાછું આપણે કહે ને કે એને યાદ અપાવે છે કે ભાઈ મારી અવસ્થા શું હતી, ક્યાં મેં અટકો તો ને ક્યાંથી મારે આગળ વધવું છે. એનો મતલબ એમ નથી લેવાનો કે દૈવી ચેતના પુનઃ પ્રાપ્ત મીન્સ એને પોતાનો પૂર્વજન્મ યાદ આવે છે. પણ શું છે, અંદરથી એને એવી અંતસ્ફૂર્ણા થાય છે, ભગવાન આપણા હૃદયમાં બેઠાલા છે, આપણને એવું જ્ઞાન આપે છે કે જ્યાંથી કરીને તરત આપણે આપણી યાત્રા પછી આપણે ટેક ઓફ સ્ટેજમાં લઈ જઈ શકીએ અથવા તો કન્ટિન્યુ કરી શકીએ. અને પૂર્ણ સફળતા પ્રાપ્ત કરવાના ઉદ્દેશથી તે વધારે ઉન્નતિ પામવાનો પ્રયાસ કરે છે. એટલે કે ત્યાંથી પછી એના પ્રયાસો ઓર સરસ રીતે આગળ વધે છે અને
પૂર્ણ સફળતા એટલે કે પૂર્ણ સફળતા એટલે કે ભગવાનને પ્રાપ્ત કરવા માટે પોતે પોતાના જીવનનું લક્ષ્ય બનાવી દે છે અને એના માટે પોતે આગળ વધી શકે છે. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ બતાવે છે કે ભાઈ ડેફિનેટલી એના પ્રયાસો બધા કેરી ફોરવર્ડ થાય છે આગલા જન્મમાં અને ત્યાંથી જ પોતે ત્યાં આગળ વધી શકે છે. કાંઈ ચીજ એની બેકાર નથી જતી અથવા એમાં તો કોઈ ઘટાડો બી નથી થતો. ભગવાન બધું પોતાની સાથે પોતાની મિલકત એની રાખે છે. ભગવાન તો દરેક આત્માને જાણે છે. આ આત્માએ શું કરેલું છે બધું જાણે છે અને આપણી આત્મા આ જ બધી ચીજ તો કેરી ફોરવર્ડ કરે છે આપણી સાથે અને એ જ આપણી મિલકત છે સાચી જોવા જઈએ તો. એટલે 44મા શ્લોકમાં કહે છે પૂર્વજન્મની દૈવી ચેતનાથી તે અનાયાસે આપોઆપ યોગના નિયમો પ્રત્યે આકર્ષિત થાય છે. યોગના નિયમો એટલે કે શું? ભગવાન સાથે જોડાણના નિયમો. મારે શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, કેટલું કરવાનું છે, બધી ચીજોનું એને અંદરથી અનાયાસે આવી બધી પ્રેરણા થાય છે. આપણે નથી જોતા ઘણા બાળકો નાની ઉંમરમાં પણ આપણે જેમ કે ભગવદ્ ગીતાના બધા શ્લોકો પઠનો કરતા હોય છે, ઘણા બધા શ્લોકો એ લોકોને મુખસ્થ હોય છે, કીર્તન ગાતા હોય છે અને એ લોકોને કોઈ જ મ્યુઝિક ને બધું નથી શીખવાડ્યું હતું તો એ બધા એ લોકો વાજિંત્ર બી વગાડી શકે છે, એનું સરસ રીતે પોતે પઠન બી કરી શકે છે, કીર્તન બી ગાઈ શકે છે. તો આ બધું ક્યાંથી આવ્યું હોય? આ બધા એના પૂર્વ સંસ્કારો હોય ને. એની આની પહેલાની જે આત્મા જે છે એને બધું કરેલું હશે આગલી જન્મમાં અને એ જ અહીંયા આવીને ફટાક દઈને ખાલી કેરી ફોરવર્ડ કરે છે આપણે અને તરત ને તરત એમાં પોતે આગળ વધે છે. અને આવો જિજ્ઞાસુ યોગી, જિજ્ઞાસુ શું કામે? કારણ કે હવે એને ખબર પડી ગઈ છે કે મારા જીવનનો લક્ષ્ય માત્ર એક જ છે. આટલું નાનું બાળક કે હોય ને તો પણ એને કઈ જ્ઞાન મેળવવાની પછી જરૂર નથી પડતી. એને બધું જ્ઞાન ઓલરેડી એના અંદર આવી જ જાય છે. અને યોગી શાસ્ત્રોના કર્મકાંડના સિદ્ધાંતોથી પર હોય છે. એટલે કે કર્મકાંડના સિદ્ધાંતો શું? એટલે કે જેમ આપણા વેદોમાં અને બધા કર્મકાંડ પ્રવૃત્તિ કરેલા છે ને કે આ મેળવવું હોય તો આ કરો, આ મેળવવું હોય તો આ કરો. એટલે કે બધા શાસ્ત્રોના કર્મકાંડમાં પોતે પોતાનો ટાઈમ વ્યતીત નથી કરતો પણ સીધો યોગ પ્રક્રિયામાં પ્રવૃત્ત થાય છે. યોગ પ્રક્રિયા એટલે કે શું? સીધું ભગવાનને પ્રાપ્ત કરવા માટે, સીધું ભગવાન સાથે જોડાણ માટે એવા પાથ ઉપર એટલે કે રનવે અથવા હાઈવે ઉપર સીધો દોડે છે આપણે. બાકી બધી કોઈ એક્ટિવિટીમાં પોતે પોતાનો જીવન વ્યતીત કરતો નથી. આવા બાળકો ઘણીવાર આપણને જોવા મળે છે કે બ્રહ્મચારીનું નિયમ પાલન કરે છે. એટલે કે કારણ કે એને ખબર પડી ગઈ છે કે લક્ષ્ય શું છે મારું. એટલે કે આ જે બધા શાસ્ત્રોના કર્મકાંડ એટલે કે વર્ણ વ્યવસ્થા છે એ પણ તો આપણે એક શાસ્ત્રના કર્મકાંડ તરીકે જ આપણને બતાવવામાં આવેલું છે ને. કારણ કે આપણે જો બધા બ્રહ્મચારી પાલન નથી કરી શકતા એટલા માટે આપણને કીધું કે ઠીક છે તમે વર્ણ વ્યવસ્થા ફોલો કરો અને આસ્તે આસ્તે તમે ભગવાનના તરફ આગળ વધો. પણ પછી એને આ બધી વર્ણ વ્યવસ્થા કે કોઈ એને ફોલો કરવાની જરૂર રહેતી નથી અને સીધો ભગવાનને પ્રાપ્ત કરવા માટે જ પોતે આગળ વધે છે. એટલે આ બધા સિદ્ધાંતો અથવા કર્મકાંડોથી પોતે પરે થઈ ગયો હોય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 45મા શ્લોકમાં કહે છે વળી જ્યારે યોગી સર્વ સંસાર દોષથી શુદ્ધ થઈને, સર્વ સંસાર દોષ એટલે કે શું? સારું ખરાબ આ બધા કોઈ જાતના એના મનમાં કોઈ કિંતુ પરંતુ કાંઈ રહેતું જ નથી. એકદમ વિશુદ્ધ આત્મા થયેલી છે. કોઈ જાતના રાગ નહીં, દ્વેષ નહીં, ક્રોધ નહીં, મોહ નહીં, માયા નહીં, અહંકાર નહીં, કાંઈ ચીજ નહીં, સ્વામિત્વ ભાવ નહીં, કાંઈ નહીં. એટલે કે વધુ પ્રગતિ કરવાનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરે છે ત્યારે અંતે અનેક જન્મોની સાધના પછી સિદ્ધિ પામીને તે પરમ ગતિ પ્રાપ્ત કરે છે. હવે હોઈ શકે એક મનુષ્ય જન્મમાં માની લો આવી રીતે વિચલિત થયો હોય તો કદાચ જરૂરી નથી કે ઇમિડિયેટલી નેક્સ્ટ મનુષ્ય જીવન મળે. આપણા શાસ્ત્રમાં આવા ઘણા બધા દાખલા છે. જેમ કે મનુષ્ય જન્મમાં જેમ કે ભરત રાજા પતિ થયા, વિચલિત થયા, હિરણમાં એને પછી હિરણનું શરીર ભોગવવું જ પડ્યું ને. પછી એને જળ ભરતનું શરીર મળ્યું. ડ્રીગ રાજા પણ પહેલા એને ડેડ ગરુડનું શરીર મળ્યું, પછી ફરીથી એમને મુક્તિ મળી. એટલે કે આવી રીતે અનેક જન્મો જન્માંતર વયા બી જઈ શકે. એક જે મનુષ્ય પણ ઈ શું છે દરેક જન્મો જન્માંતરમાં આપણે જે સાધના કરેલી છે ને એમ નથી કે બધી બેકાર થઈ જશે. હોઈ શકે આપણને આગલો જન્મ કૂતરાનો મળે, ઢેડ ગરોળીનો મળે, કોઈ પક્ષીનો મળે, માછલીનો મળે. એવા અનેક જન્મો જન્માંતર આપણા પાસ કરવા પડે કારણ કે આપણા કર્મ એવા કરેલા હોય તો. પણ પછી પાછું જ્યારે આપણને મનુષ્ય જીવન પ્રાપ્ત થશે ત્યારે એ જ બધી ચીજ આપણી સાથે ને સાથે ને સાથે ચાલતી જ આવતી રહેતી હશે અને એ પછી જ્યારે મનુષ્ય જન્મ મળશે ત્યારે તરત ને તરત આપણે ભગવાનની સાધનામાં પ્રવૃત્ત થઈ જશું. ત્યારે આપણને કોઈ રોકી નહીં શકે અને આપણે પરમ ગતિ પ્રાપ્ત કરી શકશું. એટલે કે આવી રીતે 45મા શ્લોકમાં હોઈ શકે આપણી યાત્રા જે છે એ તો ચાલવાની જ છે. ઇમિડિયેટ નો આપણને મળે. આજે ભગવાને બધું બતાવ્યું ને કે કયા કુળમાં જન્મ થાય છે અને કેવી રીતે થાય છે. ઇમિડિયેટ કદાચ નો બી મળે પણ એની વચ્ચે આપણે ઘણા જન્મો પસાર કરવા પડે. પણ ડેફિનેટલી જેમ ભગવાને ગેરંટી આપેલી છે કે એનો વિનાશ થતો નથી, ઘટાડો થતો નથી, તો એ રહેવાની જ છે આપણી સાથે. અને એ રીતે આપણને નેક્સ્ટ જ્યારે પછી મનુષ્ય જન્મ મળે ત્યારે આપણે એમાં
આગળ વધી શકીએ છીએ. પછી હવે આપણને કહે છે 46મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 46 અને 47મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિ તરફ આપણને ટર્ન મારે છે. અત્યાર સુધી તો અર્જુનના જે પ્રશ્ન હતા જે 33મા શ્લોકથી કવર થયા, આપણે 42 શ્લોક સુધી ભગવાને કવર કર્યા. એ આપણે કહી શકીએ કે બંને પ્રશ્નો રિલેટેડ હતા આપણે અષ્ટાંગ યોગના સંદર્ભમાં. અને આટલી બધી માથાકૂટ ને બધું એમાં રહેલી છે, ભગવાન એનો સંતોષકારક જવાબ બી આપી દીધો, બધું સમજાવી દીધું. એટલે હવે ભગવાન ટર્ન શેના ઉપર મારે છે? તો કે ભક્તિ ઉપર ટર્ન મારે છે. એટલે કે વળાંક લે છે. એટલે કે ભાઈ આટલી બધી મેં તને જે સમજાવ્યું, તારા પ્રશ્નોના બી બધા જવાબ આપ્યા, અને બહુ જ તકલીફ ભરેલો છે અષ્ટાંગ યોગ અને હઠ યોગ ને બધું. તો એના કરતા બેટર છે કે હવે હું જે તને કહું છું ને એ તું હવે ધ્યાનથી સાંભળ. એટલા માટે 46મા અને 47મા શ્લોકમાં ભગવાન કહે છે, તો કે છે 46મા શ્લોકમાં, યોગી પુરુષ તપસ્વી જ્ઞાની તથા કર્મી કરતા શ્રેષ્ઠ હોય છે. યોગી એટલે કોણ? અહીંયા આપણે અષ્ટાંગ યોગીના સંદર્ભમાં આપણે સમજી શકીએ, અથવા તો જે તપસ્વી એટલે કે જે લોકો અષ્ટાંગ યોગ અને હઠ યોગમાં પ્રાપ્ત થયેલા છે. કોના કરતા વધારે શ્રેષ્ઠ છે? તો કે જ્ઞાની. એટલે કે જ્ઞાની કોણ? તો કે જે બધા શાસ્ત્રોનું અધ્યયન ને પઠન કરવા માંગે છે, જ્ઞાન ભેગું કરવા માંગે છે. આચરણ કેટલું કરે છે આપણને ખબર નથી, કારણ કે જ્ઞાન યજ્ઞ પણ એક યજ્ઞ છે. જે ભગવાન આપણને ચોથા અધ્યાયમાં 10 પ્રકારના જે યજ્ઞો બતાવ્યા હતા એમાં જ્ઞાન યજ્ઞ પણ કહે છે. અને એના સંદર્ભમાં ભગવાન પણ પછી ચોથા અધ્યાયમાં કહે છે કે જો કે જ્ઞાન યજ્ઞ કરતા વધારે તો આ સારો છે, અને એના કરતા વધારે આ સારો છે, એવી રીતે આપણને બતાવે છે. અને જ્ઞાન યજ્ઞ જે છે એકદમ છેલ્લામાં આવે છે. એટલે કે જે લોકો આવી તપસ્યા કરતા હોય છે એ કહે છે કે જ્ઞાની અને કર્મી કરતા શ્રેષ્ઠ હોય છે. કર્મી પણ શું છે? 2 પ્રકારના આપણે કર્મી જાણ્યા. એક આપણે સકામ કર્મમાં પ્રવૃત્ત હોય અને એક નિષ્કામ કર્મમાં પ્રવૃત્ત હોય. એ પ્રકારના કર્મી થઈ ગયા. અને જે નિષ્કામ કર્મનો પ્રવૃત્ત હોય અને એ સમજીશ કે હું ભગવાનને પ્રાપ્ત કરી લઈશ, હું તો મારું નિષ્કામ કર્મ કરું છું, તો પણ ભક્તિ વગર ભગવાનને પ્રાપ્ત કરી શકતા નથી. જે આપણને 5મા અધ્યાયમાં ભગવાને આપણને ક્લિયર કર્યું કે નિષ્કામ કર્મ યોગની સાથે સાથે આપણે ભગવાનની ભક્તિ તો એડ કરવી જ પડે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો જ્ઞાન યોગી છે અથવા તો જે લોકો કર્મ યોગી છે, ભલે એમાં નિષ્કામ કર્મ યોગી બી આવી ગયા, એ બેના કરતા વધારે જે તપસ્વી છે એ શ્રેષ્ઠ છે. નો ડાઉટ, બરાબર છે. માટે હે અર્જુન, સર્વ પરિસ્થિતિમાં તો યોગી થા. હવે કેવો યોગી થવાનું ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને 47મા શ્લોકમાં બતાવે છે એકદમ સ્પષ્ટ રીતે. તો અત્યાર સુધી જેમ આપણે જાણ્યા, ભગવાને આપણને શું છે જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, ભક્તિ યોગ, બધું કર્મ યોગ બધું બતાવી દીધું. હવે આના સંદર્ભમાં શું છે, આ બધા રસ્તા તો અલ્ટિમેટલી ભગવાનને પ્રાપ્ત કરવાના છે રસ્તા. અને આ જેમ કે કર્મ યોગી હોય, પેલા માની લો સકામ કર્મમાં પ્રવૃત્ત હોય, પછી આસ્તે આસ્તે એને થોડું ઘણું જ્ઞાન થાય એટલે કે પછી કર્મફળનો ત્યાગ કરે અને કર્મફળમાં આસક્તિ ન રાખે, એટલે નિષ્કામ કર્મમાં પોતે પ્રવૃત્ત થયો. અને નિષ્કામ કર્મમાં પ્રવૃત્ત થઈને પછી આસ્તે આસ્તે થોડુંક ઓર આધ્યાત્મિક જ્ઞાન મેળવે, અને એ આધ્યાત્મિક જ્ઞાન મેળવીને એ વિચારે કે ચાલો હું પહેલા અષ્ટાંગ યોગમાં પ્રવૃત્ત થાવ. અને અષ્ટાંગ યોગમાં પ્રવૃત્ત થવું એને અઘરું લાગે એટલે પછી એ માની લો ભગવાનની ભક્તિ કરવામાં પ્રવૃત્ત થયો. એટલે કે ક્રમે ક્રમે આગળ વધવાની કોશિશ કરે. એટલે કે જેમ સીડી હોય, આપણે એક એક પગથિયું કરીને આગળ વધવાની કોશિશ કરે. શેના માટે? તો કે ભાઈ ભગવાનને પ્રાપ્ત કરવા માટે. આજે ભાગવતમનો ક્લાસ મોડો છે. ઓકે, રતિલાલ પ્રભુજી શું કે છે? હરે કૃષ્ણ પ્રભુજી, હમણાં શું છે બરાબર સમજાતું નથી. ઓકે, રતિલાલ પ્રભુજી શું કહો છો આપ? ચેટ બોક્સમાં કંઈક ટાઈપ કર્યું છે, સમજાતું નથી. ઓકે, ચાલો જોઈ લેશું પછી. તો ડેફિનેટલી જે માની લે આવી રીતે સકામ કર્મમાંથી નિષ્કામ કર્મમાંથી થોડો ઘણો જ્ઞાન યોગ પ્રાપ્ત કર્યો, જ્ઞાન યોગમાંથી અષ્ટાંગ યોગ પછી ન કરી શક્યો, એટલે કે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયો. અને એવી જ રીતે જે લોકો માની લો જ્ઞાન યોગમાં પ્રવૃત્ત થાય, તો એ લોકો પણ આસ્તે આસ્તે એક એક સ્ટેપ કરીને આગળ વધવા માંગતા હોય. શેના માટે? તો કે ભાઈ ભગવાનની ભક્તિ કરીને ભગવાનને પ્રાપ્ત કરવા માટે. પણ એના માટે કોઈ હવે માની લો આપણને ડાયરેક્ટ એક લિફ્ટ અથવા એલિવેટર આપી દે, તો આપણે શું કામ આટલી મોટી સીડી ચડીને જઈએ? જેમ કે આજે આપણે કોઈકને ઘરે જવું હોય, એનું ઘર માની લો એકદમ હાઈ રાઇઝિંગ ટાવરમાં હોય, 20-25મા માળે રહેતો હોય, ત્યારે આપણે કોઈ આપણને આમંત્રિત કરે તો આપણે એને તરત પૂછીએ ને ભાઈ તમારે ત્યાં લિફ્ટ છે કે નહીં? ડેફિનેટલી અન્ડરસ્ટુડ જ છે, લિફ્ટ તો હોય જ. આપણે કોઈ માણસ માની લો 20-25મા માળા કોઈમાં ઘરે રહેતું હોય, તો કોઈ સીડી ચડીને જવાનું છે? કોઈ નથી જવાનું ને. બધા લિફ્ટનો જ ઉપયોગ કરવાનો છે. તો ભગવાન પણ આપણને ભગવાનની પ્રાપ્તિ માટે આપણને જો લિફ્ટ આપી દે તો કેટલી સારું રહે. તો ભગવાન હવે આપણને લિફ્ટ જ આપવા જઈ રહ્યા છે,
એટલે કે હવે 47મા શ્લોકમાં ભગવાન એ જ આપણને બતાવશે કે ભાઈ તારે જો મને પ્રાપ્ત કરવું હોય તો હવે એક એક પગથિયા કરીને તારે સીડી ચડવાની જરૂર નથી. હું તારા માટે લિફ્ટ અથવા એલિવેટર રેડી રાખું છું. તો એમાં અંદર ઘૂસ, બટન દબાવ અને મને પ્રાપ્ત કરવા માટે તું આગળ વધ. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 47મા શ્લોકમાં બતાવે છે અને કહે છે સર્વ યોગીઓમાં. કારણ કે આપણને 46મા શ્લોકમાં ભગવાને અર્જુનને શું કીધું? એટલા માટે તું યોગી થા. યોગી એટલે ભગવાનને પ્રાપ્ત કરવા જે પ્રયત્ન કરતા હોય બધાને યોગી કહેવાય. અને આવી રીતે જે બધા અલગ અલગ ટાઈપના જે યોગી હોય, હઠ યોગી, અષ્ટાંગ યોગી, નિષ્કામ કર્મ યોગી અથવા તો જ્ઞાન યોગી અને ભક્તિ યોગી, આ બધા યોગી કહેવાય. અને બધા સર્વ યોગીઓમાં જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે, ભગવાનનું નામ લે છે, ભગવાનનું ચિંતન કરે છે, સ્મરણ કરે છે, પોતાના અંતઃકરણમાં મારું ચિંતન કરે છે, કન્ટિન્યુઅસલી ભગવાનને યાદ કરે છે અને મારી દિવ્ય પ્રેમની સેવા કરે છે. ભગવાનની સેવા કરવાનો મતલબ શું? તો કે ભાઈ ભગવાનને આપણે વાઘા પહેરાવીએ, ભગવાન માટે ભોગ બનાવીએ, ભગવાનની આરતી કરીએ, ભગવાનના આપણે ઉત્સવો ઉજવીએ, ભગવાન માટે આપણે અલગ અલગ આપણે કહીએ ને કે વાર વર્તોલા રાખીએ, એકાદશીનું વ્રત ને બધું રાખીએ. આ બધું શું છે? ભગવાનની સેવા માટે છે. આપણે બધું ભગવાનને અર્પિત કરીએ છીએ ને. આ બધું આપણો યજ્ઞ બી છે અને સેવા બી છે, સાધન બી છે, સાધ્ય બી છે અને સાધક બી છે. ત્રણેય ચીજ છે આમ જોવા જાવ તો. આપણે આ બધું ચીજ જે આપણે કરીએ છીએ આમાં, એટલે કે સાધ્ય એટલે કે શું? આ બધી ચીજ આપણે કર્યું આપણા માટે સાધ્ય થઈ ગયું. સાધક એટલે કે જે આ બધું કરે છે એ સાધક થઈ ગયું. અને સાધન એટલે કે શું? તો કે આ બધી ચીજો માટે જે પ્રવૃત્ત કરવા માટેની જે ક્રિયા કરવી પડે એ સાધકના રૂપમાં થઈ ગયું, સાધનના રૂપમાં થઈ ગયું. એટલે કે છે કે તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો હોય છે. એટલે કે જે આ બધી ચીજ કરતો હોય છે એ ભગવાન કહે છે કે મારી સાથે હંમેશા સંકળાયેલો રહે છે અને બધામાં સર્વોચ્ચ છે. આ બહુ જ મહત્વનું છે. કારણ કે શરૂઆત શું કરે છે? સર્વ યોગીઓમાંથી બધા યોગી આવી ગયા અને અંત કહે છે કે સર્વોચ્ચ છે. એટલે કે કોણ સર્વોચ્ચ છે? તો કે જે આ બધી ચીજોમાં પ્રવૃત્ત થયેલો હોય. અને આ બધી ચીજોમાં કોણ પ્રવૃત્ત થયેલો હોય? તો કે ભગવાનનો ભક્ત જ પ્રવૃત્ત થયેલો હોય ને. અષ્ટાંગ યોગી જે છે એ તમે જુઓ તો ભગવાનનું પારાયણ ઓછું કરતો હોય આપણે, કારણ કે એ તો એની તપસ્યામાં પોતે પ્રવૃત્ત હોય ને. પોતાના અંદરમાં જ પોતે પરમાત્માને ગોતવામાં પોતે પ્રવૃત્ત થયેલો હોય. ભગવાનનું ચિંતન પણ આપણે કહી શકીએ કે ઓછું હોઈ શકે, કારણ કે તો એવો મંત્ર જાપ ને બધું કરે કે એમાં પોતે પોતાની શ્વાસોશ્વાસને કંટ્રોલ કરવામાં છે ને વધારે બિઝી હોય. તો ભગવાનનું ચિંતન કરવામાં એનું ક્યાં ધ્યાન જવાનું? ભગવાનનું ચિંતન કરવામાં ધ્યાન એનું ત્યારે જાય જ્યારે છઠ્ઠા સ્ટેજમાં અથવા 7મા સ્ટેજમાં જ્યારે પહોંચે ને કે સંપૂર્ણ રીતે પોતાની ઇન્દ્રિયને ભૌતિક દુનિયાથી અળગી કરી લીધી હોય, ત્યારે જઈને એ પોતે ભગવાનના ચિંતનમાં લાગે. ત્યાં સુધી તો ભગવાનના ચિંતનમાં જ ન લાગે. ત્યાં સુધી તો એ શેમાં બિઝી હોય? તો કે ભાઈ ઇન્દ્રિયોના ઉપર કાબુ મેળવવામાં. અને પછી આવી રીતે જો ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવામાં બિઝી હોય તો ભગવાનની સેવા ક્યાં કરવાનો એને મોકો મળે? બોલો. એટલે કે આ બધી કેરેક્ટરિસ્ટિક કોની છે? તો કે ભક્તની છે. ભક્ત આ બધું કરી શકતો હોય છે, સાથે સાથે પોતાનું નિયત કર્તવ્ય અને સ્વધર્મ પણ પોતે નિભાવતો હોય છે. અને આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સર્વોચ્ચ છે અને આ જ મારો મત છે. એટલે કે આવી રીતે જો ભગવાન આપણને પોતાનો મત બતાવતા હોય, અભિપ્રાય બતાવતા હોય, એટલે કે ઇનડાયરેક્ટલી ભગવાન પોતાનો નિર્ણય બતાવે છે કે જો તો આવી ટાઈપનો યોગી થાય તો એ સર્વોચ્ચ છે. તો ડેફિનેટલી આપણા માટે પણ એ જ ફાયદાકારક છે ને. આજની તારીખમાં આપણને લિફ્ટ મળી ગઈ છે, સરસ મજાનું આપણે એમાંથી ગમે તેટલા ઉપર જઈ શકીએ છીએ ભગવાનની ભક્તિ કરીને. એમાં પ્રવૃત્ત થવું જ આપણા માટે લાભદાયક છે. આ રીતે આપણો અહીંયા 6ઠ્ઠો અધ્યાય કમ્પ્લીટ થાય છે. અને હવે અહીંયાથી આપણે થોડું બીજું સ્ટેજ શરૂ થશે 7મા અધ્યાયથી, જે આપણે કહી શકીએ કે થોડું ઘણું બધું ભગવાન એમાં ભક્તિ ઉપર ફોકસ કરે છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો હવે આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો કહી શકે છે. કીર્તિમાં પ્રભુજીએ બીજી વાર એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો કોઈની મિસ થઈ ગઈ હોય તો ભરી દઈ શકે છે. જય હિરલ માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી, આપણે આ હરે ક્લાસનું મતલબ રેકોર્ડિંગ વાળું યુટ્યુબ લિંક મુકાતી નથી ગ્રુપમાં? ના માતાજી, મુકાઈ છે ગ્રુપમાં. માતાજી Similarly,